મેંગલુરુ પરિવાર તરફથી તમારા બધાનું સ્વાગત છે. મંગલતાને વધાવીએ અને ભગવાનના આશીર્વાદ લઈએ, ગુરુના આશીર્વાદ લઈએ અને મંગલતાને વધાવીને શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ભગવાનની જય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. नमः ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण बधाने. हरे कृष्ण वेलुबा वाघेलम प्रभु, ललित कुमार वेद प्रभु. तो बधानु स्वागत छे. ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. देवीं सरस्वतीं ततो जयमुदीरयेत्. शृण्वतां स्वकथां कृष्णः पुण्याश्रवणकीर्तनः. हृद्यन्तः स्तो इह भद्राणि विधुनोति सुहृत्सताम्. नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया. भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी.
भगवत्या परलोके भवते भवति नैष्ठिकी। તો ઉત્તમ શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ જ આપણા જીવનનું પરમ લક્ષ્ય છે. નિત્યમ ભાગવત સેવાયા કરવાથી આપણા જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે અને આપણે નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તરફ આગળ વધી શકીએ છીએ. જી પ્રભુ, આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ બોલશો. हरे कृष्ण। जय હરે पूर्णिमा गौरव કૃષ્ણ. प्रभु जी, माता जी, मंदाकिनी करुणा माता जी, श्रीमान सचिपुत्र प्रभु जी, माता जी, हिरल पाठक माता जी, जगन माता जयश्री माता जी, कलावती करुणादात्री माता जी, नीतू जरीवाला माता जी, केशवी माता जी, नेहल पंचाल माता जी, रतिलाल ठक्कर प्रभु जी, मोना अंधारिया माता जी, कमल प्रभु जी, दीप्ति माता जी, नैना माता जी, शरद दिवेश प्रभु जी, रंजन प्रजापति माता जी, निर्मला बारोट माता जी, उषाबेन माता जी, भूपत प्रभु जी, मीरा भट्ट माता जी, भावनाबेन वाघेला माता जी, डॉक्टर कृपाली लाडवा माता जी, अंकिता कोट माता जी, स्वाति माता जी, मुकेश प्रभु जी, नैनेश प्रभु जी, विमला माता जी, भूपेंद्र भाई प्रभु जी, स्वैनी माता जी, ललित कुमार वेद प्रभु जी, दर्शना माता जी, हेमा माता जी, आरती गांधी माता जी, गौर गुरुनाथ प्रभु जी, बेलुका वाघेला प्रभु जी, भाव सिंधु श्री चैतन्य प्रभु जी, कल्पना माता जी, कल्पेश परमार प्रभु जी, कृष्ण कृपाला दास प्रभु जी, युदेशी माता जी, प्रीति नाकर माता जी, कोमल किरण गौर माता जी, विशाल आहिर प्रभु जी, जिज्ञासा पित्रोड़ा माता जी, कोकिला माता जी, हरे અને મિનલ ઠક્કર માતા जी, टोटल 52 હતા. हरे कृष्ण माता जी. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન અને અભિવાદન છે. કાર્તિક માસ ચાલી રહ્યો છે, ખૂબ સુંદર, અને કાર્તિક માસમાં આ કાર્યનું અનેક ગણું ફળ મળે છે, તો આ ખૂબ મહત્વનું છે. તો આજનો આપણો શ્લોક છે સ્કંદ 2 અધ્યાય 5 અને શ્લોક 17. ખૂબ સુંદર શ્લોકો ચાલી રહ્યા છે આપણા, અને નારદજી અને બ્રહ્માજીનો સંવાદ ચાલી રહ્યો છે. તો એકવાર હું બોલી જાઉં છું અને પછી આપણે શરૂઆત કરશું. તસ્યાપી દ્રષ્ટુરીસસ્ય કુટસ્થસ્યાખિલાત્મનઃ સૃજ્યમ સૃજામિ સૃષ્ટોહમ ઈક્ષ્યયૈવાભિચોદિતઃ. તો આ રીતે બોલાશે. આપણે શરૂઆત કરીએ. તસ્યાપી દ્રષ્ટુર છે અહીંયા, તો આપણે ઈના જે માત્રા છે એને આપણે દ્રષ્ટુ રીસસ્ય એ રીતે બોલશું. રીસસ્ય, અને આ રીતે બી બોલાશે. તસ્યાપી દ્રષ્ટુર ઈસસ્ય પણ બોલી શકાશે. જેને જેવી રીતે ફાવે એ રીતે આપણે બોલાવી શકે છે. તસ્યાપી દ્રષ્ટુરીસસ્ય કુટસ્થસ્યાખિલાત્મનઃ तस्यापि द्रष्टुरिसस्य कूटस्थस्याखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः. सृजं सृजामि सृष्टोऽहम् ईक्ष्यैवाभिचोदितः. तस्यापि द्रष्टुरीसस्य कूटस्थस्य अखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम्
ईक्षयैवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः। खूब खूब धन्यवाद। ये प्रभु जी। तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः। तस्यापि दृष्टरीशस्य कूटस्थस्य अखिलात्मनः तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः। तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः। प्रभु जी ने बालक बाकी છે કોઈ પ્રભુ जी ने ओके माता जी। तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः तस्यापि सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः। सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः। स्क्रीन भाई कैसे माता जी। हाँ हरे हाँ कृष्ण। प्रभु हाँ हरे कृष्ण કરી દો પ્રભુ થેન્ક यू। तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः
सृज्यं सृजामि सृष्टोऽहम् इक्षयेवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् इक्षयेवाभिचोदितः तस्यापि दृष्टरीशस्य कूटस्थस्य अखिलात्मनः तस्यापि दृष्टुरीशस्य मनः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् इक्षयैवाभिचोदितः तस्यापि दृष्टुरीशस्य कूटस्थस्याखिलात्मनः तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्याखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् इक्षयैवाभिचोदितः तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः तस्यापि दृष्टुरीशस्य कूटस्थस्याखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् इक्षयैवाभिचोदितः तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः तस्यापि दृष्टुरीशस्य कूटस्थस्याखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् इक्षयेवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् इक्षयैवाभिचोदितः तस्यापि दृष्टरीशस्य कूटस्थस्य अखिलात्मनः तस्यापि दृष्टुरीशस्य कूटस्थस्याखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्ष एवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् इक्षयैवाभिचोदितः तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः तस्यापि दृष्टुरीशस्य कूटस्थस्याखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षकेवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् इक्षयैवाभिचोदितः तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्याखिलात्मनः तस्यापि दृष्टुरीशस्य कूटस्थस्याखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् ईक्षयैवाभिचोदितः सृज्यं सृजामि सृष्टोऽहम् इक्षयैवाभिचोदितः तस्यापि द्रष्टुरीशस्य कूटस्थस्य अखिलात्मनः तस्यापि दृष्टुरीशस्य कूटस्थस्याखिलात्मनः सृज्यं सृजामि सृष्टोऽहम् इक्षयेवाभिचोदितः
सृज्यं सृजामि सृष्टोऽहम् ईशयैवाभिचोदितः માતાજી મ્યુટ છો તમે. જી થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. તો સ્ક્રીન દેખાઈ રહી છે ને? હા માતાજી. ઓકે, તો આપણે શબ્દાર્થ લઈએ. તસ્ય તેનું, तस्य तेनु અપી નક્કી, अपि નક્કી દ્રષ્ટુઃ દ્રષ્ટાનું, द्रष्टुः દ્રષ્ટાનું ઈશસ્ય નિયંતાનું, કુટસ્થસ્ય જે સૌની બુદ્ધિથી ઉપર છે તેનું, અખિલ આત્મનઃ પરમાત્માનું, સૃજ્યમ જે અગાઉ સર્જિત છે, સૃજામી હું ખોજ કરું છું, સૃષ્ટઃ સર્જાયેલ, અહમ હું પોતે, ઈક્ષયા દ્રષ્ટિક્ષેપ વડે, એવ જ અભિચોદિતઃ તેનાથી પ્રેરિત થઈને, અનુવાદ શ્રીલા પ્રભુપાદ દ્વારા. શ્રીલા પ્રભુપાદની જય. ભગવાન નારાયણે સર્વવ્યાપી પરમાત્મા તરીકે તેમની દિવ્ય દ્રષ્ટિ દ્વારા સમગ્ર સૃષ્ટિનું અને મારું પણ સર્જન કર્યું છે. તેમની પ્રેરણાથી હું તો માત્ર આ સર્જાયેલી સૃષ્ટિનું સંશોધન કરું છું. ભાવાર્થ માટે બે જણાએ હેન્ડ રેઝ કર્યો છે, શરદ વ્યાસ પ્રભુ અને લલિત કુમાર વેદ પ્રભુ. તો બે જણા અડધો અડધો લઈ લો. યસ લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. ભાવાર્થ બાય શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદનો જય. બ્રહ્માંડના સ્રષ્ટા બ્રહ્માજી પણ સ્વીકારે છે કે તે પોતે અસલ સ્રષ્ટા નથી, પરંતુ ભગવાન નારાયણ દ્વારા પ્રેરણા પામેલા છે. તેથી તેઓ જીવ માત્રના પરમાત્મા સ્વરૂપે રહેલા ભગવાન નારાયણ દ્વારા અગાઉથી નિર્મિત વસ્તુઓનું સર્જન કરે છે. વિશ્વના સૌથી મહાન પ્રમાણભૂત પુરુષે પણ સ્વીકાર્યું છે કે દરેક વ્યક્તિના હૃદયમાં બે પ્રકારનો આત્મા રહેલો છે, એક પરમાત્મા તથા બીજા જીવાત્મા. પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સૌના સ્વામી છે, જ્યારે જીવાત્મા તેમનો સનાતન દાસ છે. ભગવાન આત્માને પ્રેરણા આપે છે કે તેમણે જે કંઈ સર્જન અગાઉ કરેલું છે તેમાંથી જ તે સર્જન કરે. ભગવત કૃપાથી આ દુનિયામાં જે મનુષ્ય કોઈ પણ વસ્તુની શોધ કરે છે તેને તેનો શોધક માનવામાં આવે છે. એમ કહેવાય છે કે કોલંબસે પશ્ચિમની શોધ કરેલી, પરંતુ એ ભૂભાગનું સર્જન કોલંબસે કર્યું ન હતું. આ વિશાળ ભૂપ્રદેશ પરમેશ્વરની સર્વશક્તિમત્તાથી અગાઉથી જ ત્યાં હતો. કોલંબસની પૂર્વકૃત ભગવત સેવાના બળે તેને અમેરિકાની શોધ કરવાનું શ્રેય પ્રાપ્ત થયું. તેવી જ રીતે કોઈ પણ મનુષ્ય ભગવાનની ઈચ્છાથી વિરુદ્ધ કશું પણ સર્જી શકતો નથી,
કારણ કે દરેક જણ પોતાની શક્તિ અનુસાર જ જોઈ શકે છે. આ શક્તિ પણ મનુષ્યને તેની ભગવત સેવા કરવાની તત્પરતા પ્રમાણે ભગવાન દ્વારા આપવામાં આવે છે. માટે મનુષ્ય સ્વેચ્છાપૂર્વક ભગવાનની સેવા કરવા માટે તત્પર રહેવું જોઈએ. ભગવાન કર્તાને એટલા જ પ્રમાણમાં શક્તિ આપે છે જેટલા પ્રમાણમાં તે ભગવાનના ચરણ કમરમાં આત્મા સમર્પણ કરે છે. બ્રહ્માજી ભગવાનના મહાન ભક્ત છે, તેથી ભગવાને તેમને શક્તિ આપી, કહો કે પ્રેરણા આપી કે તે પ્રત્યક્ષ દસ્ય વિશ્વની રચના કરે. એવી જ રીતે ભગવાને કુરુક્ષેત્રમાં અર્જુનને યુદ્ધ કરવા માટે પ્રેરણા આપી હતી. ભગવદ્ ગીતા 11.33. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તસ્માત ત્વમુષ્ટિસ્થ યશો લભસ્ય જીત્વા શત્રુન ભુક્ષમ રાજસ્વ સમુદ્રમ મમયેતે નિહતઃ પૂર્વમેવ નિમિત્ર માત્ર ભવવ્ય શાસિના. કુરુક્ષેત્રનું યુદ્ધ હોય કે કોઈ અન્ય સ્થળે કે સમયે લડાયેલું કોઈ અન્ય યુદ્ધ હોય, તે ભગવાનની ઈચ્છાથી જ લડાય છે. ભગવાનની ઈચ્છા વિના આવો ભારે જનસંહાર કોઈ કરી શકે નહીં. દુર્યોધનના પક્ષે કૃષ્ણની મહાભક્ત એવી દ્રૌપદીનું અપમાન કરેલું અને તેણે ભગવાનની સમક્ષ તેમજ આ ગેરવ્યાજબી અપમાનના પ્રેક્ષકો આગળ ઘા નાખી હતી. ત્યારે ભગવાને અર્જુનને યુદ્ધ જીતીને શ્રેય લેવાની સલાહ આપી હતી. નહીં તો ગમે તે રીતે દુર્યોધનના પક્ષનો ભગવદ ઈચ્છાથી સંહાર તો થવાનો જ હતો. તેથી અર્જુનને નિમિત્ત બનવાની અને ભીષ્મ તથા કર્ણ જેવા મહારથીઓના સંહારનું શ્રેય લેવાની શીખ આપવામાં આવી હતી. કઠોપનિષદ જેવા વૈદિક ગ્રંથમાં ભગવાનનું વર્ણન સર્વભૂત અંતરાત્મા એટલે કે જે જીવ માત્રના દેહમાં રહે છે અને પોતાને શરણે આવેલા જીવને બધું માર્ગદર્શન આપે તે ભગવાન તરીકે થયું છે. જે શરણાગત જીવો નથી તેમને ભૌતિક પ્રકૃતિની દેખરેખ હેઠળ મૂકવામાં આવે છે. બ્રાહ્મ્યામ સર્વભૂતાની યન્નાદ્રુઢાણી માયયા. તેથી તેમને પોતાને હિસાબે કર્મ કરવાની રજા આપવામાં આવે છે અને તેઓ પોતે જ તેના ફળ ભોગવે છે. બ્રહ્મા તથા અર્જુન જેવા ભક્તો તેમના પોતાના હિસાબે કશું કરતા નથી, પરંતુ શરણાગત જીવો તરીકે ભગવાનના નિર્દેશનની સદા રાહ જોતા હોય છે. તેથી જ તેઓ સામાન્ય નજરે બહુ અદ્ભુત લાગે તેવું કાર્ય કરવા તત્પર થાય છે. ભગવાનનું એક નામ ઉરુક્રમ છે, એટલે તેમના કાર્યો અત્યંત આશ્ચર્યકારક છે અને જીવાત્માની કલ્પનાથી પર છે. તેથી ભગવાનના નિર્દેશનને લીધે તેમના ભક્તોના કાર્યો પણ કેટલીક વખતે બહુ અદ્ભુત લાગે છે. બ્રહ્માંડના સર્વોચ્ચ બુદ્ધિમાન જીવ બ્રહ્માથી માંડીને એક તુચ્છ કીડી સુધીના તમામ જીવોની બુદ્ધિનું સર્વ કાર્યોના સાક્ષી રૂપે ભગવાન દ્વારા અવલોકન થાય છે. જે બુદ્ધિશાળી મનુષ્ય ચિંતન કરવું, અનુભવવું અને ચાહવું આની મનોવૈજ્ઞાનિક અસરનો અભ્યાસ કરી શકે તેને ભગવાનની સૂક્ષ્મ ઉપસ્થિતિની અનુભૂતિ થાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ લલિત કુમાર વેદ પ્રભુ અને શરદ વ્યાસ પ્રભુનો. ખૂબ સુંદર રીતે પઠન કર્યું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ.
नमः ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनीति नामिने नमो आचार्यपादाय निताय कृपाप्रदायिने गौरकथा धामदया नगरग्राम तारिणे नमः ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। તો ગઈકાલના શ્લોકમાં બ્રહ્માજીએ જણાવ્યું કે સર્વ પ્રકારના યોગ તથા ધ્યાન એ નારાયણની અનુભૂતિ પામવા માટે છે અને બધું જ તપ નારાયણને પ્રાપ્ત કરવા માટે છે એવું કાલે બ્રહ્માજીએ કાલના શ્લોકમાં કહ્યું. અને દિવ્ય જ્ઞાનનું સઘળું સંવર્ધન નારાયણની ઝાંખી પ્રાપ્ત કરવા માટે છે અને નારાયણના ધામમાં પ્રવેશ કરવા માટે પ્રવેશ કરવો એ જ પરમ લક્ષ્ય છે જીવનનું. આજના શ્લોકમાં બ્રહ્માજી ખૂબ સુંદર પરમાત્માની વ્યાખ્યા સમજાવી છે આપણને. પરમાત્માનું સ્વરૂપ કેવું છે અને શું નામથી ઓળખાય છે પરમાત્મા? શિરોદક્ષાય વિષ્ણુ. હા, ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ. ચતુર્ભુજ સ્વરૂપ છે. હા, યસ, ધન્યવાદ માતાજી. બરાબર. તો પરમાત્માનું સ્વરૂપ કેવું છે? ચતુર્ભુજ નારાયણ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન અણુ અણુ અને પરમાણુમાં વ્યાપ્ત થાય છે. અને અહીંયા પણ બ્રહ્માજીએ કહ્યું કે નારાયણ સર્વવ્યાપી પરમાત્મા તરીકે તેમની દિવ્ય દ્રષ્ટિ દ્વારા સમગ્ર સૃષ્ટિનું અને મારું પણ સર્જન કરે છે. અને તેમની પ્રેરણાથી હું તો માત્ર સર્જાયેલી સૃષ્ટિનું સંશોધન કરું છું. આપણે પહેલા પણ જાણી ગયા હતા કે ભગવાન દ્રષ્ટિપાત દ્વારા પ્રકૃતિને ગર્ભાધાન કરે છે અને એમાં આત્મા પૂરે છે, ત્યારે પ્રકૃતિ જીવંત થાય છે. અને એ પછી બ્રહ્માજી જે છે એ એનું સંવર્ધન કરવાનું, એટલે કે એનું ધ્યાન રાખવાનું, કર્મની ગતિ પ્રમાણે બધા શરીરોની ઉત્પત્તિ ને બધું, એટલે કે એ પ્રકૃતિને પાણી આપવાનું કામ કરે છે, સિંચન કરે છે. તો આવતીકાલે ખૂબ સુંદર મોટો દિવસ છે. આવતીકાલે કયો દિવસ છે? 11 દેવઉઠી. માતાજી કાલે દેવ ઉઠી 11. હા, ખૂબ ભીષ્મ ખૂબ ધન્યવાદ પંચકની બધા. શરૂઆત માતાજી. હા, યસ, બરાબર છે. તો આવતીકાલથી ભીષ્મ પંચક વ્રત શરૂ થઈ રહ્યું છે. તો દેવ ઉઠી એકાદશી થી પૂનમ સુધી ભીષ્મ પંચક વ્રત થાય છે. અને આ 5 દિવસનું ભીષ્મ પંચક વ્રત સ્વયં ભગવાને ઘોષિત કરેલું છે, જાહેર કર્યું છે. અને આ 5 દિવસ જો વ્રત કરવામાં આવે છે તો મનુષ્યને ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે. અને આ વ્રત બધા ભક્તો જેની જેવી અનુકૂળતા હોય શરીરની એ પ્રમાણે વ્રત કરતા હોય છે. નિર્જલ, સજલ, પછી સફલ અને ફળાહાર ફરાળ કરીને બી કરતા હોય છે. અને ખૂબ એટલે એકચ્યુઅલી કરવું જોઈએ એવું શાસ્ત્ર આપણને કહે છે. અને ભીષ્મ પિતામહે પણ આ વ્રત કરેલું છે, એટલા માટે આ વ્રતને ભગવાને પણ ઘોષિત કર્યું છે. તો અને આ 5 દિવસોમાં આપણે ભાગવતમમાં જે ભીષ્મ પિતામહે ભગવાન માટે કરેલી સ્તુતિ જે છે એ અને પ્રાર્થના જે એમને કરી છે એને વાગોળવી જોઈએ અને બ્રહ્મચર્યનું ખાસ પાલન કરવું જોઈએ. ભીષ્મ પિતામહ જેવું કાર્ય એકચ્યુઅલી કોઈ કરી શકે નહીં. જે રીતે એમને ભગવાનને જીવન સમર્પણ કર્યું, 12 મહાજનોમાંના એક મહાજન કહેવાયા. 12 મહાજનોને કેમ એ મહાજનનું બિરુદ આપવામાં આવ્યું છે? કેમ કે એક શ્રી કૃષ્ણની ઈચ્છાને જાણી શકતા હતા, એટલા માટે આ 12 મહાજનોને બિરુદ આપવામાં આવ્યું છે કે
અને કૃષ્ણના મનમાં, ભગવાન શ્રી કૃષ્ણના મનમાં શું ચાલી રહ્યું છે તેઓ એ જાણી શકતા હતા. તો કૃષ્ણના મનમાં શું ચાલી રહ્યું છે એ ભીષ્મ પિતામહ જાણતા હતા. શું જાણતા હતા? કે આસુરી વૃત્તિ અને વિનાશાય છે દુષ્કૃતમ. ભગવાન આ પૃથ્વી ઉપર પ્રગટ કેમ થયા? કેમ પૃથ્વી ઉપર પ્રગટ થયા હતા ભગવાન? કયો શ્લોક છે? ભક્તો માટે અને આસુરો પરિત્રાણાય સ્વાધીનમ વિનાશાય ચ હા, દુષ્કૃતમ. વિનાશાય છે દુષ્કૃતમ. બરાબર. ધર્મ હા સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. હા, ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. તો દુષ્ટ અને આસુરી વૃત્તિ વાળા મનુષ્યોનો સફાયો કરવા માટે આપણે શ્રી કૃષ્ણ બુકમાં 10મા સ્કંદમાં આપણે જોઈએ છીએ કે ભૂમિ દેવી જે છે એ બહુ આ જે પૃથ્વી ઉપર આસુરી વૃત્તિનો, આસુરી રાજાઓનું જે ત્રાસ વધી ગયો હતો અને કંસને પણ કોઈ મારી શકે એવું હતું નહીં. ત્યારે ભગવાન આ પૃથ્વી ઉપર પ્રગટ થયા. તો આ પૃથ્વી પરનો ભાર ઓછો કરવા અને આ કાર્ય માટે કુરુક્ષેત્રનું યુદ્ધ જરૂરી હતું. એ પિતામહ ભીષ્મ સમજતા હતા. આ ઈચ્છા જાણતા હતા ભગવાનની. અને એથી દુર્યોધનના પક્ષે રહ્યા. અને આવા મહાભાગવતે વિચાર્યું કે જો હું દુર્યોધનના પક્ષે રહીશ તો મારા શ્રી કૃષ્ણની ઈચ્છા પૂરી થશે. હા, દુનિયા કી એસી કી તૈસી. હા, દુનિયા પછી મને ભલે મારા ઉપર અધર્મનું કલંક લાગે. અત્યારે પણ આપણે જોઈએ છીએ કે ભીષ્મ પિતામહને, જેને આ શિલા પ્રભુપાદની બુક્સ ન વાંચી હોય કે બહારથી આપણે ક્યારેક કોઈની સાથે ચર્ચા થાય ને ત્યારે ભીષ્મ પિતામહને ઘણીવાર ઘણા લોકો બહુ ખોટી રીતે લેતા હોય છે. પરંતુ આપણે જાણીએ છીએ કે ભીષ્મ પિતામહ ભગવાનના ખૂબ મોટા ભક્ત હતા. અને ભગવાનની ઈચ્છા પૂરી થવા માટે થઈ અને ભગવાન દુર્યોધનના પક્ષે રહ્યા હતા. તો હવે આ કુરુક્ષેત્રનો યુદ્ધ માટે ધૃતરાષ્ટ્રને ઘણા બધા લોકોએ સમજાવ્યા. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ સમજાવ્યા. એ પછી વિદુરજીએ સમજાવ્યા. પણ ધૃતરાષ્ટ્ર માનતા નથી. ભૌતિક ઈચ્છાઓ અને પુત્ર લાલસામાં એક મોહિત હતા. અને છેલ્લે વ્યાસદેવજી આવ્યા અને એમના શિષ્યને દિવ્ય દ્રષ્ટિ આપી અને ધૃતરાષ્ટ્રને કુરુક્ષેત્ર નો આંખે દેખ્યો અહેવાલ મળે એના માટે એમના શિષ્ય સંજયજીને ની ઉપર કૃપા કરી એમને. હવે સંજયજી પણ ભગવાનના ભક્ત હતા. દિવ્ય દ્રષ્ટિ આપી સંજયજીને એમના ગુરુએ. હવે ધૃતરાષ્ટ્ર તો કોન્ફિડન્ટ હતા કે ભાઈ આ 2-4 દિવસમાં યુદ્ધ પૂરું થઈ જશે અને કૌરવો જીતી જશે, કેમ કે ભીષ્મ પિતામહ એમની સાથે છે. પણ જ્યારે યુદ્ધના 10મા દિવસે પિતામહે અર્જુન ઉપર એટલા બધા બાણ ચલાવ્યા કે ભગવાન એમના ભક્તની રક્ષા માટે ભગવાને એમની પ્રતિજ્ઞા તોડી અને રથનું પૈડું ઉપાડ્યું અને પિતામહની સામે ધસી ગયા. અને એવા ભગવાન એમની સામે આવે છે અને ભગવાનના ચરણ કમળોમાં પગે પડી અને એમના ધનુષ્યને નીચે મૂકી દે છે. અને ભગવાનને કહે છે કે બસ આ જ વીર રસમાં મારે તમારું દર્શન કરવા માંગતો હતો હું. અને પછી તો અર્જુનજીએ ભીષ્મ પિતામહ ઉપર બાણ ચલાવ્યા અને ભીષ્મ પિતામહ બાણશૈયા ઉપર આવી ગયા. યુદ્ધ પૂરું થયા પછી પણ જ્યારે ભગવાન પાંડવોને લઈને જાય છે ત્યારે આ કાર્તિક એકાદશીનો દિવસ હતો અને આ 5 દિવસ ભીષ્મ પિતામહે ઉપદેશ આપ્યો. અને જ્યારે અર્જુનજીએ એમની તરસ છીપાવવા માટે માં ગંગાને ઉત્પન્ન કર્યા અને એ દિવસે જે ગંગાજળનું પાન કરેલું હતું, બસ એ અને એ પછી ભીષ્મ પિતામહે કંઈ ખાધું પીધું નથી. તો આ એટલે કે એકાદશીનો દિવસ અને પૂનમથી લઈ અને આ ભીષ્મ પંચક વ્રત કહેવાય છે. અને ભગવાને આ વ્રતને ભીષ્મ પંચક વ્રત તરીકે ઘોષિત કર્યું છે. પિતામહે પણ આ ઉપદેશ આપતા પહેલા ખૂબ સુંદર પ્રાર્થના કરી હતી ભગવાનને. સ્કંદ 1, પહેલો સ્કંદ અને 9મા અધ્યાયમાં
32 થી 42 શ્લોક સુધી ભીષ્મ પિતામહની પ્રાર્થનાઓ છે અને એ પછી ભીષ્મ પિતામહનો ઉપદેશ જે છે એ ચાલુ થાય છે. ખૂબ સુંદર પ્રાર્થનાઓ છે. કોઈને ગાવી છે પ્રાર્થના? આજે આપણો ભીષ્મ પિતામહની પ્રાર્થનાનો પહેલો અને છેલ્લો શ્લોક લઈશું, કેમ કે આજના શ્લોક સાથે એ કનેક્ટ થાય છે. કોઈની પાસે માતાજી સ્ક્રીન શેર કરો તો હું ગાઉં. હરે કૃષ્ણ માતાજી, પહેલો શ્લોક ગાઓ. હરે કૃષ્ણ હા માતાજી, હું પણ ગાઈ શકીશ. જી, ઓકે. મારી એક ગાઈ લો પાસે માતાજી, હું ગાઈ લઉં એક શ્લોક. ટાઈમ જશે. મને મોઢે ઓકે, જ હા. કંઠસ્થ છે માતાજી, એક મને કંઠસ્થ છે, હા, હું તો ગાઈ લઉં. એ જસ્ટ અ મિનિટ, પહેલા પણ કોઈએ કહેલું હતું કે હું ગાઉં એમ. મેં કોણ કીધું હતું એ? માતાજી પહેલો શ્લોક ગાઓ. હા તો ચંદ્રિકા માતા. હા તો ચંદ્રિકા માતાજી પહેલો શ્લોક લો અને આનંદ પ્રદા માતાજી છેલ્લો શ્લોક લેશે. જી માતાજી, માતાજી, ગાઓ. ચંદ્રિકા માતાજી ગાઓ. હા. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતામ કલેવરમ્યાવદિદમ. એક મિનિટ. હરે કૃષ્ણ. તમે કયું ગાઈ રહ્યા છો માતાજી? ભીષ્મ આપણે સ્તુતિ ભીષ્મ, ના, આપણે જયારે ભગવાનને ભીષ્મ પિતામહને પ્રાર્થના કરીને આપણે એ શ્લોક લેવાનો છે માતાજી. હું તો ભીષ્મ સ્તુતિનો પહેલો શ્લોક લઉં છું માતાજી. ના, 32મા નંબરથી ભીષ્મ પિતામહની પ્રાર્થના શરૂ થાય છે. ઇતિમતી રૂપકલી. ઇતિમતી રૂપ હા, કલ્પિતા યસ, વિતૃષ્ણા, યસ. ત્યાંથી ઇતિમતી લેવાનું રૂપ માતાજી. કલ્પિતા. હા, એના એ પહેલા ત્યાંથી લો. માતાજી, શું કહો છો માતાજી? ઇતિમતી રૂપકલ આવે ને એના પહેલા એક ભગવાન પ્રાર્થના કરે છે ને પહેલો શ્લોક આ સદેવ દેવો આવે છે. હા, ઓકે, ચલો એ ગાઈને પછી આપણે આ ઇતિમતી રૂપ કલ્પિતા ગાઈ લો અને પછી આનંદ પ્રદા માતાજી લેશે. જી. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતામ કલેવરમ્યાવદિદમ હિનોમ્યમ પ્રસન્નહાસારુણલોચનો લસન મુખાંબુજો ધ્યાન પથશ્ચતુર્ભુજ ઇતિમતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી શાશ્વત પુંગવે વિભૂમિ શશુખમ પુગતે ક્વચિદ વિહાતુમ પ્રકૃતિમુપેયુષિ યદ્ભવ પ્રવાહ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. જી, આનંદ હરે પ્રદા કૃષ્ણ માતાજી. માતાજી. હા, મને જે હરે મોઢે શ્લોક કૃષ્ણ. છે માતાજી પહેલા ગાઈ લઉં હું. હા, નો પ્રોબ્લેમ માતાજી, ગાઓ. હા. ત્રિભુવન કમલમ કમાલવર્ણમ રવિકોર ગૌરવરાંબરમ દધાને વપુરલકકુલાવૃતાનનાજમ વિજય સખે રતિ રસ્તુ મે નવત્યા. આઈ થિંક લાસ્ટ શ્લોક તમીમ મોહમ્મદમ છે. આઈ થિંક હા, યસ માતાજી. તમી મજમ. તમીમમહમજમ શરીરે ભાજમ હૃદિ હૃદિ ધિષ્ઠિતમાત્મકલ્પિતાનામ પ્રતિદ્રસમિવ નૈકદાર્કમેકમ સમધિગતોસ્મિ વિધૂત ભેદ મોહા. હરે કૃષ્ણ ભાઈ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. તો ખૂબ સુંદર પ્રાર્થનાઓ કરી, સ્તુતિ કરી ભગવાનની ભીષ્મ પિતામહે. અને આ 42મા શ્લોકમાં ભીષ્મ પિતામહ પણ કહે છે કે મારી સામે ઉભેલા એ અદ્વિતીય ભગવાન શ્રી કૃષ્ણનો હું પૂર્ણ એકાગ્રતાથી ધ્યાન ધરી શકું છું, કારણ કે દરેકના હૃદયમાં તેમની હાજરી વિશેની દ્વૈત ભાવની મારી બધી ગેરસમજણ હવે દૂર થઈ છે. તેઓ માનસિક તર્ક બાજુના હૃદયમાં સુદ્ધા રહેલા છે. સૂર્ય ભલે જુદી જુદી રીતે જોવામાં આવે પણ સૂર્ય એક જ છે. તો એમને પણ ભીષ્મ પિતામહે પણ પરમાત્માના રૂપનું ગુણગાન કર્યું. ખૂબ સુંદર પ્રાર્થના કરી. તો આ સુંદર પ્રાર્થનાઓ અને ભીષ્મ, હવે એકચ્યુઅલી મનુષ્ય જીવન જે છે ને એ ભીષ્મ પિતામહના મૃત્યુ જેવું જીવન, મૃત્યુ મળી શકે એના માટે હોય છે. પરંતુ આપણે ભગવાનને ભૂલી અને ભૌતિક વર્લ્ડમાં એવા ખોવાઈ જઈએ છીએ. પરંતુ આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણને આવા નામાનિષ્ઠા પ્રભુજી જેવા શુદ્ધ ભક્તનું
શરણું મળ્યું છે અને પ્રભુપાદ જેવા મહાત્માનું શરણું મળ્યું છે. તો ભીષ્મ પિતામહ એ પછી તો ખૂબ સુંદર રીતે પાંડવોને લઈને ગયા અને પછી તો જો આ ભીષ્મ પિતામહનું જે મૃત્યુ છે એ ભગવાન શ્રી કૃષ્ણની સામે થયું છે. એટલે ખૂબ ભાગ્યશાળી છે ભીષ્મ પિતામહ. અને ભગવાનના હાથમાં હાથ પરોવી અને એમને એમનો દેહ છોડ્યો. તો એવી રીતે શીલા પ્રભુપાદનો દેહોત્સર્ગ પણ ખૂબ જેને કહેવાય ને કે ધન્ય હતો. અત્યારે શીલા પ્રભુપાદનો પણ તિરોભાવ દિવસ આવી રહ્યો છે 14મી નવેમ્બરે. તો એમના શિષ્યો પણ એમના તિરોભાવને એમના દેહોત્સર્ગને પણ ધન્ય માને છે. કેમ ધન્ય છે? કેમ કે જેવી રીતે ભીષ્મ પિતામહની સામે શ્રી કૃષ્ણ ભગવાન સાક્ષાત હતા, એવી રીતે પ્રભુપાદ પણ જ્યારે એમનું દેહ છોડ્યો એમને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એમના નામ અવતાર રૂપે ત્યાં એમની સાથે હાજર હતા. તો આ ખૂબ જેને કહેવાય ને કે જરૂરી છે. શીલા પ્રભુપાદ પણ જાણતા હતા કે પોતાના ઉપદેશ તથા જીવન દ્રષ્ટાંતના ભાગરૂપે તેમણે લોકોને બતાવવું પડશે કે મૃત્યુ કેવી રીતે પામવું. અને એમના સાથે એમનું આ પુનિત કીર્તન અને એમના ભક્તો પણ ત્યાં એ ખંડમાં હાજર હતા. તો આ મહાત્માઓના જીવન ઉપરથી આપણે શું શીખ લેવાની છે? ભગવાને આપણે કહ્યું છે કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેશરમ કલે. તો એ જે શ્લોક છે આપણને 2 શ્લોકમાં ભગવાને જણાવ્યું કે મૃત્યુ સમયે જ્યારે ભગવાનને યાદ કરવામાં આવે છે ત્યારે આપણે ભગવાનના ધામને પામી શકીએ છીએ. પરંતુ આ બહુ અઘરું છે. મૃત્યુ સમયે ભગવાનને યાદ આવવા એ બહુ અઘરું વસ્તુ છે. જો આખું જીવન આપણે એનો અભ્યાસ કર્યો હોય ત્યારે ભગવાન મૃત્યુ સમયે યાદ આવે. નહીં તો પછી મૃત્યુ સમયે શું યાદ આવે? મૃત્યુ સમયે આપણને ભૌતિક જીવન વાળા લોકોને જીવોને શું યાદ આવે છે? હરે કૃષ્ણ. પ્રોપર્ટી સગા સંબંધીઓ યાદ આવે. દીકરાઓ દીકરાઓ સગા પોતાના સંબંધીઓ સંતાનો યાદ આવે. નાના સંતાનો યાદ આવે. હા. તો ભાવતી વસ્તુ યાદ આવે. ભાવતી વસ્તુ. હા, યસ. ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. તો આ ખૂબ જરૂરી છે કે ભીષ્મ પિતામહનો દાખલો કેમ બેસાડવામાં આવ્યો છે કે આ વસ્તુને આપણે જાણીએ. પ્રભુપાદ પણ આ વસ્તુ જાણતા હતા કે મારા મૃત્યુ સમયે પણ મારો જે મૃત્યુ છે એ બોધપાઠ રૂપ હોવું જોઈએ. તો આપણે જો આવા મહાત્માઓને તો છે ને ભગવાન જન્મ અને મૃત્યુ હોતું નથી. એકચ્યુઅલી આપણા બધા જીવો માટે જેવા જીવો માટે થઈ અને ભગવાન આવા મહાત્માઓને મોકલતા હોય છે. પ્રભુપાદ આવા વિરલા હતા અને આપણા માટે આવેલા હતા અને આપણને આ બધું જ્ઞાન આપીને ગયા. તો એકચ્યુઅલી તો ભગવાન જ્યારે પ્રભુપાદનો દેહોત્સર્ગ થતો હશે ત્યારે પણ હાજર હશે, પરંતુ આપણે આપણી ભૌતિક દ્રષ્ટિથી એ જોઈ નથી શકતા. તો આ ખૂબ મહત્વની પોઈન્ટ છે. હવે ભીષ્મ પિતામહની સામે તો ભગવાન સાક્ષાત આવેલા હતા. પ્રભુપાદની સામે પણ આવ્યા હશે, પરંતુ આપણે આપણી ભૌતિક દ્રષ્ટિથી ન જોઈ શકીએ. યુટ્યુબ ઉપર એ પ્રભુપાદનો આ જે દેહોત્સર્ગનો જે છે લાસ્ટ ટાઈમ જે છે એ વિડીયો છે, તમે બધા જરૂર જોજો. તો આ બધા બોધપાઠ ઉપરથી આપણે પણ શીખવાનું છે કે આપણે પણ જીવનભર અભ્યાસ કરવો પડશે આ વસ્તુનો. ત્યારે આપણે ભગવાનને જાણવા ખૂબ અસમર્થ છે. આપણે જ્યારે ભગવાનને ભોગ લગાવીએ છીએ ત્યારે પણ આપણે કેમ પહેલા ગુરુ મંત્ર બોલીએ છીએ? કેમ કે આપણે ભગવાન સુધી આપણો ભોગ પહોંચાડવા માટે આપણે બધા અસમર્થ છીએ. એટલે આપણે ગુરુને પ્રાર્થના કરીએ છીએ કે અને ગુરુ આપણા ભોગને ભગવાન સુધી પહોંચાડે છે. તો આ એનું મહત્વ છે. અને અહીંયા પણ
જે પરમાત્મા આ શ્લોકમાં પણ જેવી રીતે ભીષ્મ પિતામહે પણ પ્રાર્થના કરી, એવી રીતે આ શ્લોકમાં, આજના શ્લોકમાં પણ બ્રહ્માજીએ પરમાત્મા વિશેનું જ્ઞાન આપ્યું છે. અને પરમાત્મા તરીકે ભગવાનને છે એ મારું પણ સર્જન કર્યું છે, અને એમની પ્રેરણાથી હું તો માત્ર આ સર્જાયેલી સૃષ્ટિનું સંશોધન કરું છું એવું કહી રહ્યા છે બ્રહ્માજી. તો જેટલું આપણું આત્મસમર્પણ ભગવાનમાં હશે, એવી રીતે ભગવાન શક્તિ અને સામર્થ્ય આપે છે આપણને ભગવાનને સમજવા માટે. ભગવાને ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ. જેઓ જેવી રીતે મને સમર્પણ કરે છે તેવું તેઓને હું ફળ આપું છું. હવે આખી ભગવદ્ ગીતા ભગવાને પણ, જેને કહેવાય ને કે અર્જુનજીને કહી, બધું જ સમજાવ્યું. કર્મયોગ સમજાવ્યો, ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ, ભક્તિ યોગ સમજાવ્યો. અને છેલ્લે ભગવદ્ ગીતા ટોટલી પૂરી થઈ ગઈ એ પછી ભગવાન 18મા અધ્યાયના 61મા શ્લોકમાં કહે છે, ઈશ્વરઃ સર્વભૂતાનાં હૃદયેર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. કે હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. અને 62મા શ્લોકમાં ભગવાન કહે છે કે તમેવ શરણમ ગચ્છ સર્વ ભાવેન ભારત તત્ પ્રસાદાત પરા શાંતિમ સ્થાનમ પ્રાપ્સ્યસી શાશ્વતમ. શું કહે છે ભગવાન? કે હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના જ શરણે જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. તો ભગવાન સ્વયં અર્જુનજીની સામે હાજર હતા, રથ ઉપર બિરાજમાન હતા. તે છતાં પણ તેમના જ શરણે જા, એટલે કોના શરણે જવાનું કહે છે ભગવાન અર્જુનજીને? આખું ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યા પછી કોઈ કહેશે? શ્રી કૃષ્ણ શરણામાં. હા, ભગવાન તો સ્વયં હાજર હતા, પણ એમને જ્ઞાન આપ્યું એટલે એમને ગુરુ બનાવ્યા. પેલો એટલે ગુરુના શરણે જાય એમ કહેવાનું. જી જી, ઓકે, ખૂબ સુંદર, ધન્યવાદ બધાનો. તો તેમના શરણે જાય એટલે આખું બધું જે પણ જ્ઞાન આપ્યું ભગવાને, અને પછી તેમના શરણે જાય એટલે ભગવાન શું કહી રહ્યા છે આ 2 શ્લોક દ્વારા? કે તારા હૃદયમાં જે પરમાત્મા રહેલા છે એ પરમાત્માના શરણે જા, એ પરમાત્મા તને પ્રેરણા આપશે કે હવે તારે શું કરવું. અને પછી અર્જુનજી અને પરમાત્મા એમના હૃદયમાં પ્રેરણા આપે છે, અને એ પ્રેરણા લઈ અને અર્જુનજી ભગવાનને કહે છે યથેચ્છસી તથા કુરુ. હા, હવે હું તમે જે કહેશો તે કરવા માટે તૈયાર છું. તો આ ખૂબ મહત્વનો પોઈન્ટ છે. જો ભગવાન, હવે આ છે અચિંત્ય ભેદાભેદ. આપણે ભગવાન સ્વયં હાજર છે ત્યાં, અને તે છતાં બી ભગવાન પોતે કહી રહ્યા છે કે હવે તું પરમાત્માના શરણે જા, અને એ તને પ્રેરણા આપશે કે હવે તારે શું કરવું. ભગવાન જીવને સ્વતંત્રતા આપે છે, કર્મ કરવાની સ્વતંત્રતા આપે છે. આપણે જીવ હંમેશા સ્વતંત્ર નથી, ભગવાનથી સ્વતંત્ર કોઈ છે જ નહીં. પરંતુ અર્જુનજીને પણ ભગવાને પ્રેરણા કરી કે તું પરમાત્માના શરણે જા. અહીંયા પણ બ્રહ્માજી આપણને પણ કહી રહ્યા છે પરમાત્માને શરણે જવા માટે. અને અહીંયા પ્રભુપાદ સમજાવે છે કે ભગવત કૃપાથી આ દુનિયામાં જે મનુષ્ય કોઈ પણ વસ્તુની શોધ કરે છે તેનો શોધક માનવામાં આવે છે. અને કોલંબસનું ઉદાહરણ આપ્યું શીલા પ્રભુપાદે. હવે કોલંબસ તો, અને આ પાછું શું કહે છે પ્રભુપાદ કે આ કોલંબસની ભગવત સેવાના બળે તેને અમેરિકાની શોધ કરવાનું શ્રેય પ્રાપ્ત થયું. હવે કોલંબસનું એવું કોઈ કાર્ય રહ્યું હશે કે જેનાથી એ શ્રેય મળ્યું હોય એમને. હવે આપણે આ ભૌતિક જગતમાં આપણે જોઈએ છીએ કે જો આ શ્લોકમાં એક બીજો મહત્વનો પોઈન્ટ એ પણ છે કે બ્રહ્માજીએ ભગવાનને શ્રેય આપ્યું છે કે મારું તો કઈ ચાલતું નથી, હું તો ભગવાનની પ્રેરણાથી આ બધું હું કરું છું. આપણે ભૌતિક જગતમાં ઘણીવાર છે ને બધાને કોઈને શ્રેય આપવા માટે
હા, આપણે તો મારું છે, મેં કર્યું, મારાથી થયું છે, ઘણીવાર આ પોઝિશનમાં આવી જઈએ છીએ. પરંતુ અહીંયા એક ગુણ બ્રહ્માજી પાસેથી આપણે એ શીખવાનો છે કે બ્રહ્માજીએ ભગવાનને શ્રેય આપ્યું છે. અને ભગવદ્ ગીતામાં પણ ભગવાને અર્જુનજીને પણ ઘણીવાર એવા એવા મોટા મોટા શબ્દોથી સંબોધન કર્યું. હે મહાબાહો, હે ચ અનગ કહીને સંબોધન કર્યું, હે નિષ્પાપ. અને આવા સંબોધનો કરી અને અર્જુનજીને લડવા માટે તૈયાર કર્યા છે. તો આ ખૂબ મહત્વનો પોઈન્ટ છે કે આપણે બીજાને શ્રેય આપતા શીખીએ. અને આપણે ક્યારે પણ કોઈને કઈ વાત કેવી હોય કે કોઈ વસ્તુ સમજાવવી હોય તો એના ગુણોને હાઇલાઇટ કરી અને એ પછી આપણે એને સમજાવીએ. તો આ ખૂબ મહત્વનો પોઈન્ટ છે. અને આ સમજવા જેવું છે કે આપણે જેમ જેમ આપણે ભગવાનની ભક્તિ તરફ આગળ વધીએ છીએ ત્યારે ભગવાનના જેવા ગુણો આપણામાં પણ ડેવલપ થાય છે. અને મનુષ્ય ભગવાનની ઈચ્છાથી વિરુદ્ધ કશું પણ સર્જી શકતો નથી, એવું પ્રભુપાદ આ ભાવાર્થમાં સમજાવે છે. જેટલા પ્રમાણમાં પ્રભુપાદ કહે છે કે જેટલા પ્રમાણમાં ભગવાનને એના ચરણ કમળમાં સમર્પણ કરે છે તે પ્રમાણે ભગવાને શક્તિ આપે છે અને ભક્તિ કરવાની શક્તિ આપે છે. અને એવી જ રીતે ભગવાને પણ બ્રહ્માજીને પણ શક્તિ આપેલી છે અને બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરે છે. કુરુક્ષેત્રનું યુદ્ધ હોય કે અન્ય સ્થળે કે સમયે આપણે લડાયેલું કોઈ પણ યુદ્ધ હોય પણ ભગવાનની ઈચ્છાથી જ લડાય છે. આપણે પણ આ સંસાર રૂપી યુદ્ધ લડી રહ્યા છીએ અને આજે યુદ્ધમાં લડવાની પ્રેરણા જે છે, સંસાર રૂપી યુદ્ધમાં લડવાની પ્રેરણા પણ ભગવાન તરફથી મળે છે અને આપણે એમાંથી જેને કહેવાય ને પ્રોબ્લેમોને આપણે સર કરી શકીએ છીએ. અને અહીંયા પ્રભુપાદ સમજાવે છે કે અહીંયા ભગવાનને ઉરુક્રમ કયા છે. ભગવાનને ઉરુક્રમ કેમ કયા છે? કેમ કે ભગવાનના જે કાર્યો છે એ ખૂબ આશ્ચર્યકારક છે. એટલા માટે ભગવાન માટે કયો બીજો બી શબ્દ વપરાયો હતો કે ભગવાનના દિવ્ય કર્મો જે છે એ આપણા અચિંત્ય છે. કેમ કે અદ્ભુત કર્મણા. હા, અદ્ભુત કર્મણા. જી ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. ભગવાન માટે આવા શબ્દો વપરાયા છે, સંબોધન થયું છે. અને ભગવાનના નિર્દેશને લીધે જ તેમના ભક્તોના કાર્યો પણ પ્રભુપાદ સમજાવે છે કે કેટલીક વખતે બહુ અદ્ભુત લાગે છે. બ્રહ્માંડના સર્વોચ્ચ બુદ્ધિમાન જીવ બ્રહ્માથી માંડીને તુચ્છ કીડી સુધીના તમામ જીવોની બુદ્ધિનું સર્વ કાર્યોના સાક્ષી રૂપે ભગવાન દ્વારા અવલોકન થાય છે. તો અને જે બુદ્ધિશાળી મનુષ્ય ચિંતન કરવું, અનુભવવું અને ચાહવું આની મનોવૈજ્ઞાનિક અસરનો અભ્યાસ કરી શકે તેને ભગવાનની સૂક્ષ્મ ઉપસ્થિતિની અનુભૂતિ થાય છે. જેમ જેમ ભક્તિમાં આપણે આગળ વધીએ એમ એમ ભગવાન આપણને અનુભૂતિ કરાવે છે અને ભક્તિ કરવાની પ્રેરણા આપે છે. અને એ પ્રેરણા બધાને કોના પાસેથી મળે છે? ભગવાન પાસેથી, પરમાત્મા રૂપે જે ભગવાન આપણા અંદર રહેલા છે. હવે આપણે આપણા જીવનમાં આપણા પૂર્વજન્મમાં આપણે શું કર્યું છે આપણને ખબર નથી, પરંતુ ભગવાન ભૂલતા નથી. આ જન્મમાં આવીને પણ તમને બધાને આપણે જોઈએ છીએ કે ઘણા બધા ભક્તો છે કે રેગ્યુલર ક્લાસ ભરે છે. તો એ બધી પ્રેરણા કોની પાસેથી મળે છે? ભગવાન પાસેથી હૃદયમાં મળે છે. રહેલા ચૈત્ય ગુરુ તરફથી. હા, ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. તો આ ચૈત્ય ગુરુ રૂપે રહેલા ભગવાન જે છે એ આપણને પ્રેરણા આપે છે કે આપણે આ વસ્તુ કરીએ. એટલે જો અંતરાત્માનો જે અવાજ જે છે ને એ આપણને સાંભળતા આવડી ગયો ને તો આપણો બેડો જે છે એ પાર થઈ જાય. અને આ શ્લોકમાં આજે ખૂબ જેને કહેવાય ને કે પરમાત્મા માટે બ્રહ્માજી સમજાવી રહ્યા છે. પરંતુ આપણે જાણીએ છીએ કે બ્રહ્મ પરમાત્મા અને પછી એનાથી ઉપર ભગવાનનો સાક્ષાત્કાર આપણે કરવાનો છે. આપણે કોઈ ધ્યાન યોગી કે અષ્ટાંગ યોગી નથી, પરંતુ આપણે બધા ભક્તિ યોગી છીએ. એટલા માટે હંમેશા આપણે ભગવાનના સાકાર સ્વરૂપનું પૂજન અર્ચન કરવું જોઈએ અને ભગવાનને પૂજવા જોઈએ, ભગવાનની સેવા કરવી જોઈએ. તો આ સાથે આપણે યસ સ્વભક્તિ શ્રેયા દેવીદાસી કંઈ કેવું છે માતાજી? માતાજી એમ કેવું હતું કે આના ઉપરથી આપણે એટલું સમજી શકીએ કે પરમાત્માના ઈચ્છા દ્વારા જ આ બધું થાય છે ને બ્રહ્માજી એક પોસ્ટ છે
જી પરમાત્મા એમને કીધું ત્યારે એમણે સર્જન કર્યું, બાકી બ્રહ્માજી પોતાની શક્તિથી કશું કરી શકતા નથી. હરે કૃષ્ણ માતાજી, દંડવત. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. તો આ સાથે આપણે આજના ક્લાસને એન્ડ કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. कोटि वैष्णव नमो વૃંદ કી જય. अनंत कोटि वैष्णव वृंद की વૃંદ કી जय। જય. शिला प्रभुपाद की પ્રભુપાદની जय। જય. शिला प्रभुपाद की जय। ग्रंथराज ભગવતમ की કી जय। જય. ग्रंथराज श्रीमद भागवतम की जय। जय સદગુરુદેવ કી જય. ચલો હરે કૃષ્ણ બધા જ બોલો સાથે મહામંત્રને. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. हरे कृष्ण माता जी। હરે કૃષ્ણ हरे માતાજી, कृष्ण माता जी। હરે હરે કૃષ્ણ કૃષ્ણ. માતાજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ બધાને. हरे कृष्ण माता जी। જી જી, હરે કૃષ્ણ. શ્રી જી કૃષ્ણ અમરીશ પ્રભુ. ના, નથી કોઈ માતાજી સુદામા છે અમારે. જી ઓકે. તો જેનો હરે વિડીયો કૃષ્ણ ઓન છે, માતાજી. હરે કૃષ્ણ માતાજી. જેનો વિડીયો ઓન છે એમાં નિર્મલા બારોટ માતાજી, શરદ વ્યાસ પ્રભુ, મીરા ભટ્ટ માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, અશ્વિની માતાજી, ચંદ્રિકા માતાજી, મોહન પ્રભુ, નૈના ઠક્કર માતાજી, પરેશ પ્રભુ, લલિતકુમાર વેદ હરે પ્રભુ, કૃષ્ણ વેલુભા માતાજી। વાઘેલા પ્રભુ. ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. અને જેનો વિડીયો ઓફ છે એ બધા ભક્તોનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. યશ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ બધાને.